હાય ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું અતમનસિંહ બિલવાળ અને એવા મારા ખાસ મિત્ર છે જે વિનોદભાઈ ભાભોર અને એમના મિત્ર અજીતભાઈ damor. એ વિનોદભાઈના પણ મિત્ર છે, અમારા પણ ખાસ મિત્ર છે. તો એમનો આજે જન્મદિવસ હોય, જન્મદિવસ અને બર્થડે એક જ કહેવાય. એટલે આજે કેવું કહેવાય, બાર બાર દિન આए, बार बार दिल गाए, तुम जियो हजारों साल. हैप्पी बर्थडे टू यू, हैप्पी बर्थडे टू यू, हैप्पी बर्थडे टू यू. अजीत भाई हैप्पी बर्थडे टू यू. जय माता दी.